નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ગઈકાલે આપણે સમીકરણ ઉકેલો ના દાખલા જોયા, બરોબર? હવે આજે થોડુંક આગળ સ્ટેપમાં જઈએ. પહેલા આ દાખલા કરતા પહેલા આપણે થોડીક સૂચના સાંભળી લઈએ. હવે જ્યારે આપણે ખૂટ પ્રશ્નોના દાખલા જોઈએ, ખૂટ પ્રશ્નો એટલે કે કોયડાવાળા દાખલા, એને 7મા ધોરણની અંદર તમે શીખીને એવા સાદા સમીકરણ કે આપણને કોઈ વાક્ય આપેલું હોય ને એના ઉપરથી આપણે સમીકરણ બનાવવાનું. તો આ રકમને એક વખત વાંચીને એવું નહીં માની લેવું કે મને નથી આવડતું. એ રકમને તમારે વારંવાર વાંચવાની, 4 થી 5 વખત વાંચો, એને સમજો અને આખી રકમ વાંચીને દાખલો કોઈ દિવસ થશે નહીં. રકમ વાંચતા જાઓ, એની થોડી માહિતી સાઈડ પર લખતા જાઓ, પછી એનું સમીકરણ બનાવો. બરોબર? અહીંયા હું લખીશ, એનું ખાસ ધ્યાન આપજો. અને આ દાખલાની વારંવાર પ્રેક્ટિસ કરવાની રહેશે. બરોબર? વારંવાર શું કરવાની રહેશે? પ્રેક્ટિસ. બરોબર? આપણે જોઈએ કોઈ પ્રશ્ન. ઉદાહરણ નંબર 5. અહીંયા આપણને પેલી રકમ એવી છે કે સમય સંખ્યા -7/3 ના બમણામાં કઈ સંખ્યા ઉમેરતા 3/7 મળે. સાંભળજો, સમય સંખ્યા -7/3 ના બમણા, એટલે આ સંખ્યાના શું કરવાના આપણે? બમણા માં કઈ સંખ્યા ઉમેરશું? કઈ સંખ્યા એ આપણને ખબર નથી એટલે ધારવી પડશે. પહેલા આ સંખ્યાના બમણા કરશું, કેમ કે આટલું વાક્ય વાંચો તો સમય સંખ્યાના -7/3 ના બમણા, એટલે આ સંખ્યાને આપણે શું કરવાના? બમણા. એમાં કઈ સંખ્યા ઉમેરતા, કઈ સંખ્યા એ આપણને ખબર છે નથી એટલે ધારવી પડશે. ઉમેરતા જવાબ કયો મળે? 3/7 મળે છે. પછી આપણે આ કઈ સંખ્યા એ આપણે શોધવાની છે. સંખ્યા કઈ શોધવાની? કઈ સંખ્યા? x શોધવાનો છે. બરોબર? તો આપણે અહીંયા પહેલા જેટલો રકમ વાંચતા જઈએ એટલી ગણતરી કરતા જઈએ. પહેલા સમય સંખ્યા -7/3 ના બમણા, એ બમણા કરી દઈએ. તો સમય સંખ્યા -7/3 ના બમણા, બરોબર? તો 2 ગુણ્યા -7/3. હવે 2/7 કઈ નથી એટલે 1 તો હોય જ, એટલે આ 2 અંશમાં ગુણાશે એટલે -14/3. 7 દુ 14. બરોબર? એટલે આ બમણા કરતા સંખ્યા કઈ મળી? -14/3. બમણામાં કઈ સંખ્યા ઉમેરતા? તો આપણે એ લખવાનું કે ધારો કે -14/3 માં સંખ્યામાં x સંખ્યા, કઈ સંખ્યા એ આપણને ખબર નથી એટલે કઈ ધારી? x સંખ્યા ઉમેરતા 3/7 મળે. બરોબર? આ સમીકરણ બની ગયું. ફરીથી સમજીએ. સમય સંખ્યા -7/3 ના બમણામાં કઈ સંખ્યા ઉમેરતા 3/7 મળે. તો પહેલા આપણે માઈનસ સમય સંખ્યા 7/3 ને બમણા કરી દીધા. બરોબર? એટલે સમય સંખ્યા -7/3 ના બમણા 2 ગુણ્યા -7/3 એટલે અંશમાં ગુણાકાર 7 દુ 14 -14/3 મળી ગઈ. એ સંખ્યામાં કઈ સંખ્યા ઉમેરતા? તો એ આપણને નથી ખબર એટલે એ સંખ્યા આપણે ધારી કઈ? x. ધારો કે -14/3 માં x સંખ્યા ઉમેરતા જવાબ શું મળે? 3/7. તો આપણે સમીકરણ બની ગયું. x સંખ્યા માં ઉમેરી 14/3, આ સંખ્યા ઉમેરી ને બરાબર શું મળે? 3/7. આમાં લખી શકો, આગળ લખો ના પાછળ લખો તો પણ ચાલે. આ સંખ્યામાં ઉમેરી જ કહેવાય. બરોબર? 3/7. હવે આનું સમીકરણ બની ગયું. તો સાદું રૂપ આપણે આ સમીકરણ કેવી રીતના બન્યું ફરીથી ગયો. આ સંખ્યા -14/3 માં x ઉમેરતા તો x -14/3 ઉમેરતા 3/7 મળે. તો બરાબર 3/7 મેળવવા બંનેનો સરવાળો, ઉમેરતા એટલે સરવાળો કર્યો તો આપણને જવાબ શું મળ્યો? 3/7. આપણે જવાબ તો x શોધવાનો છે. કઈ સંખ્યા ઉમેરી આપણને ખબર નથી ને એટલે x શોધવાનો. બરોબર? તો x બરાબર ±-14/3 બરાબર 3/7. હવે આ માઈનસ છે બરાબરની પેલી બાજુ જશે
3/7 પ્લસ માઈનસ છે એટલે પ્લસ થશે 14/3 બંનેનો છેદ અલગ છે એટલે આપણે શું લેશું લસા તો લસા કેટલો આવશે 3/21 બરાબર જો સિમ્પલ વસ્તુ છે 3 નો ઘડિયો લખવાનો અને 7 નો ઘડિયો લખવાનો બંનેમાં સમાન સંખ્યા સૌથી પ્રથમ કઈ આવે તો 3/21 એ રીતના લસા શોધાય ના ભાગાકારની રીતથી શોધી શકીએ હવે 21 લસા આવ્યો તો અહીંયા 21 લાવવા માટે કેટલી સંખ્યા વડે ગુણવું પડે તો 3 વડે ગુણવાનું 3 વડે ભાગવાનું હવે અહીં 14/3 છે છેદમાં 21 લાવવા માટે કેટલી સંખ્યા વડે ગુણવું પડે 7 વડે બરોબર તો 43 3/21 બરોબર 14 ગુણ્યા 7 તો આમાં છે ને ગુણાકાર બહુ ઈઝી રીતે થઈ શકે 10 ના 70 70 ને 7 ચોક 28 બરોબર એમય થઈ શકે તો 98 થાય બરોબર અને 7 ચોક 98 એવી રીતના થઈ 98/21 બંનેનો છેદ સરખો હવે આ ગુણાકાર મે કેવી રીતના કર્યો એ તમને બતાવું 14 માંથી 4 કાઢ નાખ્યા તો 10 × 4 10 ને ગુણ્યા 7 તો 70 હવે 4 × 4 7 ચોક 28 થાય ને એ રીતના આપણે ગુણાકાર કરી શકીએ પછી બે જવાબનો સરવાળો 98 હવે બંનેનો છેદ સરખો એટલે એક વખત લખાય 9 + 98 માટે કેટલા થશે 9 + 98 તો છેદમાં 21 તો 21 રહેશે 9 + 98 બરોબર તો 107 થાય 107 ના છેદમાં 21 આવ્યા બરોબર 107 થયા બરોબર હવે આ અંશમાં મોટી સંખ્યા છે અને છેદમાં નાની સંખ્યા છે તો આને મિશ્ર સંખ્યામાં ફેરવી શકાય તો 21 × 5 105 અને +2 એટલે 107 આ પણ જવાબ કહી શકાય અને તમે પરીક્ષામાં લખો તો પણ સાચું કહેવાય અને આ લખો તો પણ સાચું કહેવાય તો કઈ સંખ્યા ઉમેરો તો 3/7 આવે તો અહીંયા આપણે લખીએ કે -14/3 માં જો સિમ્પલ એ રીતે લખી શકો કે -7/3 ના બમણામાં 107/21 ઉમેરતા 3/7 મળે આવું પણ ચાલે બરોબર અને અહીંયા ડાયરેક્ટ એવું લખો તો પણ ચાલે જે પહેલા હું લખતો હતો કે -14/3 માં 107/21 ઉમેરતા 3/7 મળે બરોબર એટલે આપણે આ સંખ્યા શોધવાની હતી બરોબર ફરીથી જોઈએ સમય સંખ્યા -7/3 ના બમણા કઈ સંખ્યા ઉમેરતા 3/7 મળે તો સમય સંખ્યા -7/3 ના બમણા બરાબર 2 × -7/3 એટલે -14/3 એટલે કે આની સંખ્યાને બમણા કર્યા એમાં કઈ સંખ્યા ઉમેરતા તો એ સંખ્યા આપણે ધારવી પડે સંખ્યા ઉમેરતા 3/7 મળે પછી આપણે સાદું રૂપ આપ્યું x -14/3 બરાબર 3/7 માટે પ્લસ માઈનસ x -14/3 બરાબર 3/7 આ માઈનસ વાળું પદ છે બરાબરની જમણી બાજુ જશે એટલે પ્લસ થશે x ને કરતા કર્યો x બરાબર 3/7 + 14/3 છેદ સરખા નથી એટલે લસા લેવો પડશે લસા 21 આવ્યું x બરાબર 3/7 નીચે 21/21 લાવવા માટે 3 વડે ગુણવું પડશે 3 વડે ભાગવું પડશે પ્લસ 14/3 અહીંયા 21 લાવવા માટે આપણે 7 વડે ગુણવું પડશે 7 વડે ભાગવું પડશે એટલે x બરાબર 9/21 + 98/21 x બરાબર 9 + 98/21 બંનેનો છેદ સરખો એટલે એક વખત લખ્યું 98 + 9 107 બરોબર તો આ પણ જવાબ કહેવાય અને મિશ્ર સંખ્યામાં ફેરવીએ તો મિશ્ર સંખ્યાનો જવાબ પણ જવાબ કહી શકીએ બરોબર હવે જોશું ઉદાહરણ નંબર 6 ઉદાહરણ નંબર 6 માં એક લંબચોરસની પરિમિતિ 13 સેમી અને તેની પહોળાઈ 2.3/4 સેમી હોય તો તેની લંબાઈ શોધો બરોબર તો લંબચોરસની રકમ ફરીથી વાંચીએ કે એક લંબચોરસની પરિમિતિ આપણને આપી દીધી 13 સેમી બરોબર અને તેની પહોળાઈ 2.3/4 છે તો તેની લંબાઈ શોધો તો આપણે પહેલા જે આપેલું છે લખી લે કે લંબચોરસની પરિમિતિ કેટલી છે 13 સેમી બરોબર પછી લંબચોરસની પહોળાઈ
2.3/4 તો આપણે એને મિશ્ર સંખ્યામાં છે તો અપૂર્ણાંકમાં ફેરવી દઈએ 4 દુ 8 8 ને 3 9 10 ને 11 11/4 સેમી બરોબર હવે આપણે શોધવાનું શું તો લંબચોરસની લંબાઈ તો લંબચોરસની લંબાઈ શોધવાની છે અહીંયા પહોળાઈ આપી દીધી પરિમિતિ આપી દીધી તો લંબચોરસની જ્યારે આપણે પરિમિતિ શોધવાની હોય ત્યારે સૂત્ર શું આવે તો લંબચોરસની પરિમિતિ શોધવાનું સૂત્ર તો 2 ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ બરોબર માટે લંબચોરસની પરિમિતિ બરાબર 2 ગુણ્યા કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ આ થાય સૂત્ર બરોબર આપણને પરિમિતિ આપેલી છે લંબાઈ શોધવાની છે પહોળાઈ આપી દીધી તો આ સૂત્ર પરથી આપણને લંબાઈ મળી શકે તો પણ આપણે લંબાઈ ધારવી પડશે તો અહીંયા પહેલા આપણે લખીએ કે ધારો કે લંબચોરસ ની લંબાઈ x સેમી છે કેટલી છે x સેમી છે હવે આ સૂત્રમાં કિંમત મૂકી દઈએ તો લંબચોરસની પરિમિતિ બરાબર 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ બરોબર તો પરિમિતિ કેટલી છે તો 2 ગુણ્યા લંબાઈ કેટલી તો x ધાર્યો આપણે પહોળાઈ કેટલી તો અહીંયા આપણે એના અપૂર્ણાંકમાં ફેરવીએ 11/4 બરોબર થયું હવે આનું સાદું રૂપ આપીએ તો કૌંસ ખોલવા પહેલા બાદ જે 2 છે એ બરાબરની પહેલી બાજુ જાય તો ભાગાકારમાં જશે 13/2 બરાબર x + 11/4 બરોબર હવે x ને કરતા કરીએ તે x બરાબર આ 11/4 બરાબર ની આ બાજુ આવશે એટલે માઈનસ થશે એટલે 13/2 -11/4 હવે મેં અહીંયા ડાયરેક્ટ આ પદ લખેલું છે આ લોકોની જગ્યા ચેન્જ કરી નાખી છે બરોબર જગ્યા ચેન્જ કરી નાખી એટલે શું થાય તો x + 11/4 બરાબર 13/2 આવી રીતના લખી નાખ્યું અને પછી મેં ડાયરેક્ટ આ પદ લખ્યો એટલે આના પછી ડાયરેક્ટ આ પદ જ લખી શકાય હવે તમે જોઈ શકો બંનેનો છેદ અલગ અલગ છે એટલે લસા લેવો પડશે તો લસા કેટલો આવે 2 અને 4 નો તો 4 લસા આવે અહીંયા x બરાબર 13/2 છે તો અહીંયા 4 લાવવા માટે 2 વડે ગુણવું પડશે અને 2 વડે ભાગવું પડશે -11/4 માટે x બરાબર 13 દુ 26/4 હવે અહીંયા 4 ઓલરેડી હતા એટલે આપણે અહીંયા લસા લેવાની જરૂર નથી એટલે 4 લાવવાની જરૂર નથી અને છેદમાં 4 બંનેનો છેદ સરખો છે એટલે એક વખત લખાશે 26 - 11 બરોબર તો x બરાબર 1 અને 15/4 તો હજી આને મિશ્ર સંખ્યામાં ફેરવી શકીએ તો 3 ચોક 12 અને +3 15 તો લંબચોરસની લંબાઈ એનો અહીંયા હું લખું કે લંબચોરસની લંબાઈ 3.3/4 સેમી થાય છે બરોબર વિદ્યાર્થી મિત્રો ફરીથી જોઈએ અહીંયા ઉદાહરણ 6 માં એવું કીધું છે કે એક લંબચોરસની પરિમિતિ 13 સેમી છે એની પહોળાઈ આપણને 2.3/4 સેમી છે એની લંબાઈ શોધવાની તો 3 માહિતી લખી કે લંબચોરસની પરિમિતિ 13 સેમી છે પહોળાઈ 2.3/4 મિશ્ર સંખ્યા છે તો એને આપણે અપૂર્ણાંકમાં ફેરવીએ 11/4 સેમી હવે એની લંબાઈ શોધવાની તો આપણે પરિમિતિનું સૂત્ર ખબર જ છે કે લંબચોરસની પરિમિતિ 2 ગુણ્યા કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ છે તો ધારો કે આપણે લંબાઈ ધારી લઈએ અને આ સૂત્રમાં બધી કિંમત મૂકી દઈએ તો x ની કિંમત મળી ગઈ માટે લંબચોરસની પરિમિતિ બરાબર 2 ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ પરિમિતિ 13 છે 2 નિયમના 2 લંબાઈ x અને પહોળાઈ 11/4 આ બે ગુણાકારમાં છે બરાબર ની આ બાજુ આવશે એટલે ભાગાકારમાં આવશે એટલે 13/2 બરાબર x + 11/4 છે હવે આ બંને પદની મેં જગ્યા ચેન્જ કરી નાખી કેટલા ઉપદ આવશે x + 11/4 બરાબર 13/2 એટલે કે ક્રમ ચેન્જ કર્યો x બરાબર આ
11/4 છે બરાબરની ડાબી બાજુ જમણી બાજુ જશે એટલે માઈનસ થશે, પ્લસ છે એટલે માઈનસ 11/4 બંનેનો છેદ અલગ છે એટલે લસા લેવો પડશે, 4 લસાયો. x બરાબર 13/2 છે, અહીંયા 4 લેવા માટે 2 વડે ગુણવાનું અને 2 વડે ભાગવાનું, -11/4. હવે અહીંયા 4 છે એટલે ત્યાં કોઈ સંખ્યા વડે ગુણવું પડશે નહીં. x બરાબર 13×26/4 -11/4 બંનેનો છેદ સરખો એટલે એક વખત લખાય, અંશમાં બાદબાકી. x બરાબર 26 માંથી 11 જાય તો 15, x બરાબર 15/4, અંશ મોટો છે એટલે મિશ્ર સંખ્યામાં ફેરવીએ તો 3 ચોક 12 ને +3 15 લંબચોરસની લંબાઈ 3.3/4 સેમી થાય છે.